હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આ વિડીયોમાં હું સમજાવવાની કોશિશ કરીશ કે આપણી જે અલગ અલગ પ્રકારના નોલેજ આપેલા એમાં મેઇન બે ટાઈપ્સ હોય છે, ડિક્લેરેટિવ નોલેજ અને પ્રોસેજરલ નોલેજ. તો આ બંને ટાઈપ્સ જે નોલેજને આપેલા છે એનો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં કેવી રીતે એનું ઇમ્પ્લિમેન્ટ થાય છે એનો આપણે આમાં સમજવાની કોશિશ કરશું. તો અગર તમે મારી ચેનલ પર નવા આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફ્રેન્ડ્સ લોકોમાં પણ શેર કરી દેજો. તો આપણે હવે વિડીયો સ્ટાર્ટ કરીએ કે કોને કહેવાય ડિક્લેરેટિવ નોલેજ. તો ડિક્લેરેટિવ નોલેજ છે એમાં આપણને પહેલેથી કોઈ થિયરી માટે ડિસ્ક્રિપ્શન આપેલું હશે, એક આપણને બ્રીફ ઇન્ટ્રોડક્શન આપેલું હશે. મતલબ કે ઇટ ઇઝ અ ડિસ્ક્રિપ્ટિવ ફોર્મ ઓફ નોલેજ. મતલબ કે આપણને પૂરેપૂરી ડિટેલ્સ આપેલી હશે કે કોઈ થિયરી છે એનું એકચ્યુઅલી ઇતિહાસ શું હતો, અત્યાર સુધી પ્રેઝન્ટમાં એના કેટલો પણ ટાઈમ જતો રહ્યો, એમાં કોઈ ચેન્જીસ નથી આવ્યા. તો આમાં આપણે એક્ઝામ્પલ લઈ શકીએ, સન ઇઝ રાઇઝ ઇન ધ ઈસ્ટ. મતલબ કે સૂર્ય છે એ પૂર્વમાં ઉગે છે. તો આ સેન્ટેન્સ છે એ વર્ષોથી આ જ ફોર્મમાં ચાલતું આવ્યું છે, એમાં આપણે કોઈ ચેન્જીસ નથી કરી શક્યા. તો જે એવા નોલેજ છે કે જેને આપણે ચેન્જ ન કરી શકીએ, એ સ્ટેટિક રહેશે. તો એવા બધા નોલેજને આપણે કહેવાય ડિક્લેરેટિવ નોલેજ. ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ અ એકચ્યુઅલ ઇન્ફોર્મેશન સ્ટોર ઇન મેમરી એન્ડ નોન ટુ બી સ્ટેટિક. મતલબ કે ડિક્લેરેટિવ નોલેજ છે એ ક્યાંક ને ક્યાંક સ્ટોર તો કરેલું જ હશે અને એ સ્ટેટિક હશે કે એમાં કોઈ પણ ચેન્જીસ નહીં થાય, ચાહે ગમે એટલો ટાઈમ કેમ ન ચેન્જ થયો રહે. પછી ઇટ ઇઝ ધ પાર્ટ ઓફ નોલેજ વિચ ડિસ્ક્રાઇબ્સ હાઉ થિંગ્સ આર. મતલબ કે વસ્તુઓ કેવી છે તે ડિસ્ક્રાઇબ કરશે, તે આવશે ડિક્લેરેટિવ નોલેજની અંદર. હવે એનું બીજું એક્ઝામ્પલ લઈ લઈએ. સ્મોકિંગ એન્ડ કેન્સર આર પોઝિટિવલી રિલેટેડ ટુ ઈચ અધર. મતલબ કે સ્મોકિંગ કરશું તો કેન્સર થશે જ. તો આ આપણને જે ખબર જ છે ઓલરેડી એ આવશે ડિક્લેરેટિવ નોલેજની અંદર. અને ડિક્લેરેટિવ નોલેજ છે એ કોલેજ એક્ઝિક્યુશન પ્રોસેસ. મતલબ કે આપણને પ્રેરિક્વિસાઇટ્સ મીન્સ કે આપણને કોઈ થિયરી નવી ભણીએ એની પહેલાં આપણને જૂનું શું આવડવું જોઈએ એને કહેવાય પ્રીરિક્વિસાઇટ્સ. તો કોલેજ નોલેજ એક્ઝિક્યુશન મતલબ કે કોઈ આપણને પહેલેથી થિયરી આપેલી તેમાં આપણને પહેલેથી કયો ડેટા આપણી પાસે હોવો જોઈએ, એ જ્યારે આપણે વર્ક કરવાનું હોય તો આ પ્રોસેસમાં તેનો ડિક્લેરેટિવ નોલેજનો યુઝ થશે. હવે આપણે સ્ટાર્ટ કરીએ પ્રોસેજરલ નોલેજ. એમાં આપણે કયો ટાસ્ક કેવી રીતે પરફોર્મ કરીએ છીએ, કેવી રીતે એને ઓપરેટ કરીએ છીએ, એ કહેવાય છે પ્રોસેજરલ નોલેજ. ઇટ ઇઝ ધ નોલેજ ઓફ હાઉ ટુ પરફોર્મ એન્ડ ઓર હાઉ ટુ ઓપરેટ. મતલબ કે આપણે કોઈ ટાસ્ક કેવી રીતે પરફોર્મ કરશું સ્ટેપ બાય સ્ટેપ, એ આવશે પ્રોસેજરલ નોલેજમાં. એક્ઝામ્પલ લઈ લઈએ આપણું પ્રોસેસ ઓફ મેકિંગ ટી ઓર પ્રોસેસ ઓફ મેકિંગ રોબોટ વોક. પ્રોસેસ ઓફ મેકિંગ ટી મતલબ કે ચા બનાવતી વખતે આપણે શું કરશું, તો આપણને પહેલાંથી ઇન્સ્ટ્રક્શન્સ આપેલા હશે. પ્રોસેજરલ નોલેજમાં આપણને ઇન્સ્ટ્રક્શન આપેલા હોય કે આપણે કોઈ પણ ટાસ્ક પરફોર્મ કરવાનો તો એની માટે આપણે આમથી આમ આપણે સ્ટેપ્સ ફોલો કરવાના છે. જેમ કે પ્રોસેસ ઓફ મેકિંગ ટી, તો આપણે પહેલાં એક તપેલું લેશું, એમાં પાણી ભરશું, એમાં ચા ખાંડ નાખીને આપણે એને ગેસ ઉપર ગરમ કરવા મૂકશું, ઉકળી જાય પછી આપણે એમાં દૂધ રેડશું. આ જે આપણે પ્રોસેસ કરી એ આવશે પ્રોસેસના નોલેજની અંદર. બીજું એક્ઝામ્પલ છે પ્રોસેસ ઓફ મેકિંગ રોબોટ વોક. મતલબ કે સપોઝ કે આપણે કોઈ રોબોટને વોકિંગ કરાવવાની ટ્રેનિંગ આપતા હોઈએ તો પહેલાં એનો એક પગ આગળ મૂકશે, પછી બીજો, પછી વળી પાછો પહેલો પગ આગળ મૂકશે. જે આપણે એને સ્ટેપ બાય સ્ટેપ ઇન્સ્ટ્રક્શન આપીએ છીએ કે તું આ પ્રોસેસ કમ્પ્લીટ કર, તો એને કહેવાશે પ્રોસેજરલ નોલેજ. તો આ હતી આપણી પ્રોસેજરલ નોલેજની થિયરી, કે જેમાં આપણે એ પણ લખી શકીએ કે ઇટ ઓલ્સો ઇન્ક્લુડ એક્સપ્લેનેશન એટ ટાઈમ્સ એન્ડ ગીવ ઇન્ફોર્મેશન અબાઉટ ઇન્ફરન્સ પ્રોસેસ. તો અહીંયા આપણી આ પ્રોસેજરલ નોલેજ અને ડિક્લેરેટિવ નોલેજ કમ્પ્લીટ થાય છે. તો આઈ હોપ કે તમને વિડીયો સારો લાગ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલ પર તમે નવા આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. થેન્ક યુ.